હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણીશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 9. મિત્રો એમાં આપણે પ્રમેય 9.1 છે એની ચર્ચા આ વિડીયોની અંદર કરીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો, પ્રમેય 9.1 શું છે તો આપણે સમજીએ કે એક જ પાયા અથવા તો સમાન પાયા પર આવેલા અને બે સમાંતર રેખાઓની એક જોડની રેખાઓ વચ્ચે આવેલા સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ સમાન હોય. એટલે કે કોઈ એક સમાન પાયો, બે સમાંતર બાજુ ચતુષ્કોણ છે પણ એનો પાયો કેવો છે? સમાન. તો આપણે જોઈએ ચતુષ્કોણ ABCD કેવું છે? સમાંતર બાજુ. EFCD કેવું છે? સમાંતર બાજુ. બંને ચતુષ્કોણમાં, જો મેં તમને અલગ દેખાય માટે આ રીતે હાઇલાઇટ કરેલું છે, તો બંને જે ચતુષ્કોણ છે સમાંતર બાજુ, એનો પાયો CD કેવો છે? સમાન છે, સામાન્ય છે મિત્રો. અને બંને જે ચતુષ્કોણ કોની વચ્ચે આવેલા છે તો કે સમાંતર રેખાની વચ્ચે. આ જે AF અને DC કેવી છે? બે સમાંતર રેખા ની વચ્ચે આવેલા બંને ચતુષ્કોણ છે. તો આ રીતની કન્ડિશન ફૂલફિલ થાય તેવી આપણે આકૃતિ દોરી છે. તો આ બંને ચતુષ્કોણનું ક્ષેત્રફળ સમાન હોય એવું આપણે સાબિત કરવાનું છે મિત્રો. તો એ આપણે સાધ્યમાં લખશું. બાકીનું જે આપ્યું છે ક્યાં લખશું? તો કે પક્ષમાં શું આપેલું છે તો કે એક જ પાયા DC અને સમાંતર રેખાઓ DC અને AF અથવા તો AF અને DC ની વચ્ચે બે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD અને EFCD આવેલા છે. પક્ષમાં લખી દીધું. શું સાબિત કરવાનું છે? તો આ રીતે આવેલા ચતુષ્કોણનું જે ક્ષેત્રફળ છે સમાન હોય. એટલે કે એરિયા ઓફ ABCD અને એરિયા ઓફ EFCD, એરિયા ઓફ ABCD અને EFCD નું ક્ષેત્રફળ સરખું હોય એવું આપણે સાબિત કરવાનું છે મિત્રો. તો મિત્રો હવે આપણે સાબિતીની શરૂઆત કરીએ. તો સાબિતીની શરૂઆત કરીએ ક્યાંથી કરશું એ મહત્વનું છે મિત્રો. તો આ પ્રમેય આવે ત્યારે ધ્યાન રાખવું કે આ ખૂણો, ત્રિકોણ ADE અને BCF બંને ત્રિકોણ છે એને આપણે એકરૂપ બતાવવાના છે. ધ્યાનમાં લેજો, આ પ્રમેય આવે ત્યારે આ બંને જે ત્રિકોણને એકરૂપ બતાવવાના છે મિત્રો. તો આપણે શું કરીએ તો કે આ જે ખૂણો છે ને અનુરૂપ ખૂણો કયો હશે આ ત્રિકોણમાં? તો કે આ ખૂણો હશે. પછી આ ત્રિકોણમાં આ ખૂણો ને અનુરૂપ આ ખૂણો હશે. આપણે આ ડબલ લાઈન વાળો કરીએ એટલે આપણને ખબર પડે. આને અનુરૂપ આ ખૂણો, આને અનુરૂપ આ ખૂણો. ખૂ બા, કઈ શરત લાગુ પડશે અહીંયા? ખૂ બા, ખૂ અને આ બાજુ ED, ખૂણો ને અનુરૂપ આ બાજુ કઈ છે? CF. ખ્યાલ આવે છે? ED અને CF કેમ સરખી હશે? તો કે ચતુષ્કોણ કેવું છે? આ સમાંતર બાજુ છે તો એને સામસામેની બાજુ કેવી હોય? સમાન હોય. એટલે કે ED બરાબર CF થશે. ખ્યાલ આવે છે? તો ખૂણો બાજુ ને અનુરૂપ ખૂણો બાજુ સરખું હોય તો બંને ત્રિકોણ કેવા થઈ જશે મિત્રો? એકરૂપ થઈ જશે. અત્યારે હાલ પૂરતું એટલું યાદ રાખો કે આ બંને ત્રિકોણને એકરૂપ બતાવે છે. પછી આપણે આગળ વધીએ. તો અહીં ત્રિકોણ, જો નામ આપવામાં પણ ધ્યાન રાખવું. AED છે ને, ત્રિકોણ AED અને બીજું ત્રિકોણ લો તો AED છે તો અહીંયાથી જ શરૂઆત કરવાની. A થી શરૂઆત કરીએ તો અહીંયા B થી BFC ખૂણો, ત્રિકોણ BFC માં. ચલો, આ જે ખૂણો છે હવે એમાં આપણે જોઈએ કે આ ખૂણો આને ખૂણા બરાબર થાય છે કે નહીં. કઈ રીતે સરખું બતાવશું? તો કે ખૂણો DAE પહેલા લખી દઈએ. ખૂણો DAE બરાબર ખૂણો CBF, ખૂણો CBF સરખું છે. કેમ સરખું છે? તો આપણે કારણમાં લખવું પડશે મિત્રો. શું લખશું? તો કે જો AD અને BC કેવી છે? સમાંતર છે. કારણ કે ABCD સમાંતર બાજુ છે ને, એટલે AD સમાંતર BC અને AB તેની છેદિકા છે. જો આ રીતનું છે, AB સમાંતર BC અને AB તેની છેદ, એટલે AB લખો કે AF લખો, આપણે AF લખશું. AF તેની છેદિકા છે. તો એના દ્વારા જે બનતા અનુકોણની જોડના ખૂણા છે કેવા થશે? સરખા.
તો આપણે લખીએ કે કારણમાં લખીએ કે એડી સમાંતર બીસી કેમ સરખા છે અનુકોણને જોડના ખૂણા, તો લખીએ એડી સમાંતર બીસી અને એફ છેદિકા દ્વારા એફ છેદિકા દ્વારા બનતા અનુકોણ છે એટલે સમાન છે મિત્રો. તો એક પરિણામ મળ્યું ખૂણાનું. હજી એક બીજો ખૂણો લઈએ. આ ખૂણો અને આ ખૂણો કેવા થશે? સરખા થશે. કઈ રીતે? તો કે ઈડી અને સીએફ કેવી છે? આ બે સમાંતર છે અને આ એફ તેની છેદિકા થશે. એફ તેની છેદિકા. તો જો આ ખૂણો અને આ ખૂણો હંમેશા યાદ રાખો કે એફ આ રીતે એફ બનતો હોય ઊંધો ચત્તો જેવો બનતો હોય તેવો, પણ અહીંયા જે આ ખૂણાની જોડ છે ને કેવી કહેવાય મિત્રો? અનુકોણની જોડ. અને કેવી હોય? સરખી હોય. ક્યારે? જ્યારે આ પાંખીઓ આ બંને પાંખિયા સમાંતર હોય ત્યારે. ખ્યાલ આવે છે? તો અહીંયા એવું જ છે ને કે આ ઈડી અને સીએફ કેવી છે? સમાંતર છે. કારણ કે ઈ એફ સી ડી ચતુષ્કોણ છે, સમાંતર બાજુ છે એટલે એની સામસામેની બાજુ કેવી હોય? સમાંતર હોય. એટલે કે ઈડી સમાંતર સીએફ અને એફ તેની છેદિકા છે, માટે આ ખૂણો બરાબર આ ખૂણો થશે. તો આપણે એ પરિણામ પણ લખી દઈએ મિત્રો. તો અહીંયા લખીએ કે ખૂણો એઈડી બરાબર ખૂણો બીએફસી કેમ સરખા છે? તો કારણમાં લખશું ને કે ઈડી સમાંતર સીએફ અથવા તો એફસી અને એફ તેની છેદિકા થશે મિત્રો, અને એફ છેદિકા દ્વારા બનતા શું છે મિત્રો? અનુકોણ છે એ કેવા થશે? સરખા થશે. એટલે આપણને પરિણામ મળ્યું. હવે ઈડી અને એફસી કેવી હશે મિત્રો? બાજુ સરખી હશે ને. ઈડી બરાબર એફસી કારણમાં લખવું હોય તો ચતુષ્કોણ જે છે ઈ ડી સી એફ કેવું છે? સમાંતર બાજુ છે. ચતુષ્કોણ ઈ એફ સી ડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આવું તમે કારણમાં દર્શાવી શકો. જો આનું મિક્સ ન થાય, કારણ અહીંથી આ અલગ છે અને આ નીચેનું કારણ એ આ અલગ છે. તો જો મિત્રો બંને જે ત્રિકોણ છે એમાં ખૂણો બાજુ ને અનુરૂપ બીજા ત્રિકોણમાં ખૂણો બાજુ કેવી છે? સરખી છે. માટે આપણે કહી શકીએ કે જે બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ. માટે ત્રિકોણ એઈડી એકરૂપ ત્રિકોણ કયું છે? બીએફસી. કારણમાં શું લખશું? તો કે ખૂબા શરત ખૂણો બાજુ. તો જો બંને ત્રિકોણ એકરૂપ મળી ગયા, યાદ કરો એકરૂપ ત્રિકોણ હોય અથવા તો એકરૂપ જે કોઈ પણ આકૃતિ હોય તો બંને જે હોય ત્રિકોણ એકરૂપ છે તો બંને ત્રિકોણના ક્ષેત્રફળ કેવા થશે મિત્રો? સમાન થશે. કારણ કે બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ. માટે આપણે લખી શકીએ કે એરિયા ઓફ એઈડી બરાબર એરિયા ઓફ બીએફસી. લખાય એવું મિત્રો? ચાલો, તો હવે એરિયા બેયના કેવા છે? બંને ત્રિકોણના સરખા છે. આપણે શું મેળવવું છે પરિણામમાં? તો કે એરિયા ઓફ એબીસીડી એટલે કે ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર ચતુષ્કોણ ઈએફસીડીનું ક્ષેત્રફળ. તો જે મેળવવાનું છે એને આપણે ડાબી બાજુ લખીએ. એરિયા ઓફ એબીસીડી બરાબર. જો એરિયા ઓફ એબીસીડીમાં આપણે લખી શકીએ કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ પ્લસ આ જે ચોરસ ચતુષ્કોણ બને છે એનું ક્ષેત્રફળ લખી શકાય આપણે. તો આપણે લખીએ કે ચતુષ્કોણ ત્રિકોણ એઈડીનું ક્ષેત્રફળ એટલે કે એરિયા ઓફ એઈડી પ્લસ આપણે લખી શકીએ કે એરિયા ઓફ ઈબીસીડી ઈબીસીડી. ચાલો, હવે આ જે પરિણામ છે ને આને આપણે એક આપીએ. જો એરિયા ઓફ એઈડી બરાબર શું લખી શકીએ આપણે? બીએફસી લખાય. તો આની જગ્યાએ છે આપણે આ લખીએ. માટે એરિયા ઓફ એબીસીડી બરાબર એરિયા ઓફ એઈડી ની જગ્યાએ આપણે શું લખશું? તો કે એરિયા ઓફ
BFC અને જે પ્લસ એરિયા જે હતું એ જ રહેશે EBCD. ચલો આવું મળ્યું. તો હવે જો આકૃતિમાં નજર નાખો, BFC એટલે આ ત્રિકોણ થઈ ગયું, પ્લસ EBCD એટલે આ ચતુષ્કોણ થઈ ગયો. તો આ ચતુષ્કોણ પ્લસ આ જે ત્રિકોણ છે એ બેનો સરવાળો કરશું તો આપણને શું મળશે? EFCD મળશે ને. તો આપણે લખી શકીએ માટે એરિયા ઓફ આ બેનો સરવાળો શું થશે? આકૃતિ પરથી EFCD અને આ બાજુ આપણે લખી દઈએ એરિયા ઓફ ABCD. તો જો બંને ચતુષ્કોણના ક્ષેત્રફળ કેવા મળી ગયા મિત્રો? સરખા મળી ગયા ને. જે આપણે સાબિત કરવાનું હતું એ આપણને મળી ગયું છે મિત્રો. તો નીચે લખી દેવાનું કે જે સાબિત થાય છે. ખ્યાલ આવે છે મિત્રો? તો આનો એક સ્ક્રીનશોટ લઈ લો. બસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરેલી જ હોય તો પ્લીઝ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં એટલું જ. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.